જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો આજે આપણે વધુ એક રેસીપી લઈ અને આવ્યા છીએ અને આ રેસીપી તમને ખરેખર બહુ જ ઉપયોગી થવાની છે. જેમ જેમ હવે ઉનાળો આવશે એમાં ટમેટાનો ભાવ પણ વધતો જશે. અત્યારે ખૂબ જ સરસ ક્વોલિટીના અને ખૂબ જ સારા ટમેટા આવે છે અને સસ્તા ભાવમાં પણ હોય છે. તો આ ટમેટાને તમે આખું વર્ષ કઈ રીતે ખાઈ શકો અને કઈ રીતે સાચવી શકો એની આજે આપણે બે રીતે રેસીપી જોવાના છીએ. તો આજે આપણે બનાવવાના છે ટમેટાનો પાવડર. અને ટમેટા તમે જોઈ શકો છો કે આ રીતના આપણે લેવાના છે. એકદમ આવા કડક હોય ને એવા ટમેટા લેવાના છે અને આ વિલાયતી ટમેટા કહેવાય એ લેવાના છે. આપણે દેશી ટમેટાનો અહીંયા બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કેમ કે જે દેશી ટમેટા હોય છે ને એમાં જ્યુસનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને દળ ઓછો હોય છે, તો એ તમારો પાવડર સારો નહીં બને. એટલે આ રીતના જે ટમેટા આવે ને, જે આપણે વિલાયતી ટમેટા, એ ટમેટા આપણે લેવાના છે અને ટમેટા એકદમ પાકેલા અને લાલ હોવા જોઈએ, તો જ તમારો પાવડર સરસ બનશે. અને એ પાવડરમાંથી ઘણી બધી રેસીપી બને છે, એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો પાવડરમાંથી તમે શાકમાં પણ નાખી શકો, દાળમાં નાખી શકો, વેફર બનાવી શકો, ઘણી બધી વસ્તુ તમે એનાથી બનાવી શકો છો. તો ચાલો આપણે જોઈ લઈએ કે ટમેટામાંથી આજે આપણે કઈ રીતનો બે પાવડર બનાવવાના છે. તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આ રીતનું જો તમારી પાસે હોય મશીન તો એ પણ તમે લઈ શકો છો, પણ એમાં ફક્ત નાના જ ટમેટા ચાલશે. જો તમારી પાસે મોટું મશીન હોય જેનાથી આપણે વેફર પાડીએ છીએ તો એ લેવાનું, અને એ પણ ના હોય તો તમે છરીથી પણ, એટલે કે ચપ્પુના મદદથી પણ તમે આની રિંગ કરી શકો છો. પણ આ રીતનું મશીન હશે તો જે તમારી આ ટમેટાની ચિપ્સ છે એ બધી એક સરખી પડશે અને કરવામાં પણ સારું પડશે, ફટાફટ થઈ જશે. તો આ રીતે ઉપરથી આપણે હવે આ રીતે કટ કરી અને ટમેટાને આવી રીતે છીણી લેશું, એટલે કે એની પતરી પાડી લેશું. જેવી રીતે આપણે બટેકાની પતરી પાડીએ છીએ એવી જ રીતે અહીંયા ટમેટાની પાડવાની છે. પણ અહીંયા તમે થિકનેસ એડજસ્ટ કરી શકો છો, તમારે પતલું જાડું જે રીતનું ટમેટાનું કટિંગ કરવું હોય એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝમાં રાખીએ એટલે આપણી જે આ ટમેટાની ચિપ્સ કરી અને રાખી એ ફટાફટ સુકાઈ જાય. તો આ રીતની આપણે વેફર પાડવાનું જે મશીન આવે એ લઈ લીધું છે અને ત્યારબાદ આ રીતે એને છીણી અને બધા ટમેટાં અહીંયા આપણે રેડી કરશું. અહીંયા હું તમને બે રીતે બતાવવાની છું, એટલે આપણે બે રીત અહીંયા જોશું. તો સૌથી પહેલાં આપણે આ રીતે ટમેટાની રિંગ કરી અને લઈ લઈએ. તો એવી રીતે હવે બધા જ ટમેટાને અહીંયા આપણે રિંગમાં કરી લઈએ. તો આટલી થિકનેસ રાખી છે, તમે જોઈ શકો છો. તમારે વધારે થિકનેસ રાખવી હોય તો તમે વધારે પણ રાખી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ છે કેમ કે એ ફટાફટ સુકાઈ જશે. તમારે એક જ દિવસમાં આ ટમેટાની રિંગ બની અને રેડી થઈ જશે. તો આ રીતે મેં એકદમ મીડિયમ સાઇઝમાં એને કટ કરી અને લીધું છે. ત્યારબાદ આ રીતે તમે ચપ્પુના મદદથી આ રીતે બીજું ટમેટું લઈ અને એને પણ આવી રીતે તમે કરી શકો છો. તો ઉપરનો ભાગ છે એ આપણે કાઢી નાખ્યો છે. ત્યારબાદ આ રીતે ચપ્પુની મદદથી પણ તમે રિંગ કરી શકો છો. પણ એમાં એવું થશે કે રિંગ જે છે એ નાના મોટની સાઇઝની થશે તો તમારે સૂકવવામાં થોડું આગળ પાછળ થશે. અમુક જાડી હશે તો એને સુકાતા વાર લાગશે ને અમુક પતલી હશે તો એ ફટાફટ સુકાઈ જશે. જો તમારી પાસે આ રીતનું મશીન હશે ને તો ફટાફટ બધી એક જ સરખી એક જ સાઇઝની થશે, તો એ એક સાથે બધી જ તમારી જે ટમેટાની ચિપ્સ છે એ સુકાઈ જશે. તો આ રીતે હવે આપણે આ મશીન દ્વારા બધી જ ટમેટાની ચિપ્સ રેડી કરી લઈએ. તો હવે અહીંયા આપણે બધા ટમેટાને આ રીતે ચિપ્સ કરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ કે બીજી રીતે આપણે કરવા હોય ટમેટા અને પાવડર તો કઈ રીતે કરશું. કેમ કે આ રીત તો બધાને ખરેખર ખબર જ હોય છે. કોઈ લાંબી ચીરીઓ કરે છે, કોઈ આવી રીતે ગોળ પતિકા કરે છે. તો હવે આપણે એક નવી જ રીત અહીંયા શીખવાડવાના છીએ. અને જે લોકોને ફ્લેટમાં રહેતા હોય અને તડકો ના આવતો હોય અને એને ટમેટાનો પાવડર બનાવવો હોય તો એ લોકો કઈ રીતે ટમેટાનો પાવડર બનાવે એ રીત આજે આપણે શેર કરવાના છીએ. તો આ રીતે આપણે બધા ટમેટાને અનઇવન શેપમાં કટ કરી લેશું. તમારે એના નાના ટુકડા મોટા ટુકડા જે તમારે કરવા હોય એ કરી શકો છો. તો જુઓ, આ ટમેટામાં આ રીતનું પાણીનું પ્રમાણ ઓછું છે. જ્યારે તમે દેશી ટમેટા લેશો ને તો એમાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે હશે અને આમાં પલ્પનો ભાગ વધારે છે. એટલે આપણે આવા જ ટમેટા પસંદ કરવાના જ્યારે આપણે ટમેટાનો પાવડર બનાવવાના હોઈએ. તો આ રીતે હવે આપણે બાઉલમાં બધા ટમેટાને કટ કરી અને લઈ લઈએ. તો હવે આપણે અહીંયા બધા ટમેટાને રેડી કરી લીધા છે. તો આ રીતનું આપણે અનઇવન કટિંગ કરી લીધું છે. ત્યારબાદ અહીંયા આપણે હવે મિક્સરનો જાર લીધો છે અને હવે આપણે ટમેટાને કટ કરી અને રેડી રાખ્યા છે એ ટમેટા આમાં લઈ લઈશું.
તો આ રીતે બધા ટમેટાં આવી જશે એક જ જારમાં. એટલે આ રીતે મેં મોટો જાર લીધો છે. તમારો જાર નાનો હોય તો 2-3 વાર તમારે કરી લેવાનું. અને આ વસ્તુ છે એ તમે ઘરમાં પણ કરી શકો છો, ઘરમાં રાખી અને સૂકવી શકો છો, કેમ કે દરેકના ઘરે પોસિબલ નથી કે તડકો આવતો જ હોય. જે નીચે ડુપ્લેક્સમાં કે એવી રીતે રહેતા હોય એમને તો ફળિયું હોય, અગાસી હોય તો તડકો સારો એવો આવતો હોય તો એક દિવસમાં સુકાય છે. પણ જ્યારે કોઈ લોકો એવા છે કે જેના ઘરે ક્યારેય તડકો આવતો જ નથી, ન સવારે કે ન બપોર પછી, અને જે ફ્લેટમાં રહે છે, તો એને આપણે આ ટમેટાનો પાવડર બનાવવો હોય તો કઈ રીતે બનાવવો એમ. તો આજે આપણે એ રીત શેર કરી છે. તો આપણે હવે ટમેટાની આ રીતે પ્યુરી કરી લીધી છે. અને આ તો ટમેટાનો પાવડર તમારે એક જ દિવસમાં બની અને રેડી થઈ જશે, અને એ પણ તડકા વગર અને ઘરની અંદર જ. તો તમે પણ જરૂરથી આ રીતે પણ ટ્રાય કરજો. આ રીત પણ ખૂબ જ સહેલી છે. જેના ઘરે તડકો નથી આવતો ને એ લોકો પણ આ પાવડર બનાવી શકશે અને 6 થી 8 મહિના આ પાવડરનો ઉપયોગ કરી શકશે. આમ તો આ પાવડરનો વરસ દિવસ તમે ઉપયોગ કરી શકો છો, પણ ત્યાં આપણે ટમેટાની સિઝન પાછી આવી જાય છે એટલે આપણે અહીંયા 8 મહિના પૂરતો જ પાવડર અથવા તો 6 મહિના પૂરતો પાવડર બનાવીએ, જેથી કરી અને ત્યાં સામેની સિઝન જે ટમેટાની હોય એ આવી જાય. ત્યારબાદ આપણે આ રીતનું એક ગળણું લીધું છે અને એમાં આપણે હવે આ પ્યુરીને ગાળી લેશું. કેમ કે આ પ્યુરીને ગાળવી જરૂરી છે, કેમ કે આપણે જ્યારે એની પેસ્ટ કરી ત્યારે આપણને નથી ખબર કે અંદર કોઈ ટમેટાનો ટુકડો પણ રહી ગયો હોય અને એમાં બીનો ભાગ પણ હોય. તો આ રીતે આપણે ગાળી લેશું તો એ ફટાફટ ગળાઈ જશે અને એકદમ સ્મૂથ પેસ્ટ બની અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે પ્યુરીને આમાં લઈ લીધી છે અને સારી રીતે હવે એને ગાળી લેશું, જેથી કરીને એમાં બીનો ભાગ કે કોઈ ગઠ્ઠા હોય તો એ બહાર નીકળી જાય અને ફક્ત ને ફક્ત સ્મૂથ પલ્પ નીકળે બહાર. તો આ રીતે આપણે હવે ગ્રેવીને સારી રીતે ગાળી લઈએ. તમારી પાસે જ્યુસ ગળવાનો આ રીતનો ગળણો હોય તો તમે એમાં પણ કરી શકો છો. તો આ રીતનો હોય તો આ રીતનો પણ ચાલે, પણ ખાસ એને આપણે અહીંયા ગાળી અને લેવાનો છે, તો જ તમારી જે ટામેટાની પ્યુરી છે ને એ ખૂબ સરસ બનશે, એનો પાવડર પણ ખૂબ સરસ બનશે. તો આ રીતે આમાં પણ આપણે હવે ટ્રાય કરી લઈએ. તો જુઓ, આમાં પણ એકદમ ઇઝીલી સરસ રીતે પ્યુરી બહાર આવી રહી છે. તો આ રીતે આપણે આમાં પણ ગાળી શકીએ. તમારી પાસે જે અવેલેબલ હોય એમાં તમે આ પ્યુરીને ગાળી શકો છો. હવે તમને હું બતાવી દઉં કે આ રીતનું જુઓ, એમાં બિયાનો ભાગ અને જે આપણે છાલનો ભાગ છે એ દેખાઈ રહ્યો છે અને અમુક આમાં મોટા પીસ પણ છે. તો ઘરમાં જ્યારે આપણે આ સૂકવતા હોય ને ત્યારે અમુક આ પીસ છે એ ના સુકાય એક દિવસમાં, એટલે આ રીતનું ગાળવું જરૂરી છે. તો અહીંયા આપણે એ પલ્પને ગાળી અને રેડી કરેલો છે, તો એ પણ મિક્સ કરી દઈએ, કેમ કે આમાં જ્યુસ પણ વધારે હોય. તો નીચેના ભાગે પહેલાં જ્યુસ આવી ગયું હોય અને પલ્પ આપણે જે છે એ પાછળ ઉપર રહી ગયો હોય, તો બધું સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી કરી અને એ એકરસ થઈ જાય. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ કે હવે આગળ શું કરવાનું છે. આ રીતે મેં એક પ્લાસ્ટિકની શીટ પાથરી દીધી છે, એટલે કે પ્લાસ્ટિકની કોઈ પણ કોથળી કે કાગળ હોય એ તમે આ રીતે પાથરી શકો છો. અહીંયા મેં થોડી ઉપરની સાઈડ એટલે કે ટીપોઈ ઉપર પાથરેલી છે, તમે નીચે પણ રાખી શકો છો. નીચે પછી ધૂળ કે કચરો કંઈ હોય તો એ પછી આપણા આ પ્યુરીમાં જાય, એટલા માટે થઈને અહીંયા આપણે ઉપરને હાઈટ ઉપર રાખી અને આ રીતે કરશું તો એમાં ધૂળ કચરો પણ નહીં જાય અને થોડો સુકાઈ જાય પછી ઉપર તમે ચૂંદડી પણ ઢાંકી શકો છો, જેથી કરી અને ધૂળ કચરો કે કોઈ માટી એમાં ના જાય. તો આ રીતે આપણે પ્યુરી એડ કરી અને ફેલાવી દેવાની છે અને એકદમ પતલું લેયર એનું કરવાનું છે. તો આ રીતે બધી પ્યુરી લઈ અને સારી રીતે ફેલાવી દઈએ. અહીંયા બધી પ્યુરી આપણે સારી રીતે ફેલાવી લીધી છે. તો હવે આને આપણે થોડીવાર સુકાવા દેશું. ત્યારબાદ થોડી સુકાઈ જાય પછી ઉપરથી તમે આછી ચૂંદડી કે એમનેમ પણ તમે ખુલ્લી રહેવા દેશો, કેમ કે ઘરમાં જ છે એટલે બહુ વાંધો નહીં આવે. તો આ રીતે તમે એને એક દિવસ માટે એટલે કે 24 કલાક માટે રહેશે એટલે સાવ સુકાઈ જશે. તમારે તડકાની પણ જરૂર નહીં પડે, પણ બને એટલું પતલું લેયર કરશો તો એ ઝડપથી સુકાશે. તો આ રીતે આપણે એકદમ પતલું લેયર કરી અને હવે એને 24 કલાક માટે સુકાવા દઈએ. જે આપણે આ ગોળ રીંગમાં ટમેટા કાપી અને રેડી રાખ્યા હતા એને હવે આપણે તડકામાં સૂકવવાના છે, કેમ કે અહીંયા અમારે ખૂબ સરસ તડકો આવે છે એટલે મેં તમને બે રીત બતાવી છે. પણ જો તમારા ઘરમાં તડકો ન આવતો હોય તો તમે ટમેટાની પ્યુરી બનાવીને પણ સુકાવી શકો છો. પણ મેં આ રીતે બંને રીત તમને બતાવી છે, જેથી કરી અને તમને જે અનુકૂળ આવે એ રીતે તમે ટોમેટોનો પાવડર બનાવી શકો. તો ચલો હવે આપણે આને પણ તડકે રાખી દઈએ. તો આપણે આને આ રીતે અહીંયા તડકામાં રાખી દીધી છે. તો હવે આને સુકાતા આપણે 2 દિવસ જેવો સમય લાગશે, કેમ કે આની થિકનેસ થોડીક વધારે હોય છે. જ્યારે ટોમેટો પ્યુરી તમે જોવો છો કે 24 કલાક પછી સરસ રીતે સુકાઈ ગઈ છે.
અને પેલી રીંગને થોડી તડકે પણ સુકાતા વાર લાગશે, કેમ કે એની થિકનેસ થોડી વધારે હોય છે. તો આ રીતે આપણી ટોમેટોની પ્યુરી સુકાઈ ગઈ છે. જો હાથથી અડતા પણ તમારા હાથ પણ સહેજય ભીના નહીં થાય, એનો મતલબ કે જે ટમેટાનો આ પ્યુરી હતી એ સારી રીતે સુકાઈ ગઈ છે. તો તાવીથાના મદદથી આપણે આ રીતે બધી પ્યુરીને, એટલે કે આવી રીતે જે આપણે લેયર કરી અને પતલું રાખ્યું હતું, તમે એને ટોમેટો પાપડની જેવું પણ કહી શકો છો. તો એને હવે આપણે ઉખાડી લેશું. એને તાવીથા અથવા ચપ્પુના મદદથી ઉખેડી શકો છો. તો આ રીતે હવે આપણે બધી પ્યુરીને એક બાઉલમાં લઈ લીધી છે. તમે જોઈ શકો છો એનો કલર પણ ખૂબ જ સરસ એવો ને એવો લાલ ને લાલ જળવાઈ રહ્યો છે. તો એકદમ લાલ ચટક તમારો પાવડર બની અને રેડી થશે. અને એવી જ રીતે હવે અહીંયા 24 કલાકને ઉપર આપણે થોડો ટાઈમ એને રહેવા દીધા હતા. તો 2 દિવસ જેવો સમય આપણે થયો છે આ રીંગને સુકાતા. તો આપણી રીંગ પણ સુકાઈ અને રેડી છે. તમે જોઈ શકો છો એ રીતે એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો હવે આ જે આપણે પ્યુરી અને આ રીંગ હતી એ બંનેને જોડે ભેગી કરી અને હવે આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતની આપણે બધી રીંગ પણ ડીશમાંથી લઈ લીધી છે. હવે આપણે એને મિક્સરના જારમાં લઈ લઈએ અને પેસ્ટ બનાવીએ, એટલે કે એકદમ બારીક એનો પાવડર બનાવી લઈએ. તો આ બંને વસ્તુ જો તમે એક બાઉલમાં લઈ લીધી છે. તો હવે ચાલો હવે આપણે એને એકદમ પાવડરના ફોર્મમાં કરી લઈએ, એટલે કે એકદમ સરસ એની પેસ્ટ રેડી કરી લઈએ. તો હવે એને આપણે ક્રશ કરી અને લઈ લઈએ. તો તૈયાર છે આપણો ટમેટાનો પાવડર, અને એનો કલર પણ તમે જોઈ શકો છો એ રીતે એકદમ સરસ લાલ અને લાલ રહ્યો છે. તો આવી જ રીતે તમે તડકામાં પણ ટમેટાનો પાવડર રેડી કરી શકો છો અને ઘરમાં પણ તમે ટમેટાનો પાવડર રેડી કરી શકો છો. તો અહીંયા મેં એને દરદરો રાખ્યો છે. જો તમારી ઈચ્છા હોય તો તમે એને ઘઉં ચાળવાના આપણે જે લોટ ચાળીએ છીએ એ ચાયણાથી ચાળી અને એનો એકદમ બારીક પાવડર કરીને પણ લઈ શકો છો. પણ આ રીતનો ક્રંચ હોય તો શાકમાં અને દાળમાં ખૂબ સરસ લાગે છે. જ્યારે તમારે વેફરમાં છાંટવાનો હોય ત્યારે તમારે એને ચાળી અને ઉપયોગમાં લેવાનો છે. તો આજની રેસીપી તમને લોકોને કેવી લાગી? આપણે 2 રીતે આજે ટમેટો પાવડર બનાવવાની રીત શેર કરી છે. તો મળશું વધુ એક વિડીયો સાથે.